હેલો, હું ડૉક્ટર નમ્રતા ત્રિવેદી. આજે આપણે ડિસ્કસ કરશું શરદી ખાંસી માટેની દવા. 3 દવા: બ્રાયોનિઆલ્બા, ઇપિકાક અને સ્ટેનમ મેટાલિકમ. ફર્સ્ટ ઓફ ઓલ બ્રાયોનિઆલ્બામાં કેવું છે તો કે ડ્રાય કફિંગ થશે, સ્પેશિયલી નાઇટના ટાઈમે થશે. પેશન્ટ સૂતું હશે તો એને ત્યાંથી ઊભું થઈ જવું પડશે. એની સાથે સાથે ચેસ્ટ પેઇન પણ હશે. ચેસ્ટ પેઇનમાં જો ચેસ્ટને એ હોલ્ડ રાખશે, એટલે કે છાતીને પકડી રાખશે, તો એને દુખાવામાં રાહત થશે. એની સાથે સાથે વોમિટિંગ પણ હશે. જે પણ એને ખાધું હશે રાત્રે એ બધું વોમિટ આઉટ થઈ જશે. એની સાથે બીજી મેડિસિન છે ઇપિકાક. ઇપિકાકમાં કેવું છે, એમાં એવું છે કે કફની સાથે નોઝિયા હશે અને કફ તો છાતીમાં ભરાયેલો હશે, પણ એ પેશન્ટ બહાર નહીં કાઢી શકે. જો આપણે ઓસ્કલ્ટેશન કરશું તો વિઝિંગ સાઉન્ડ સાંભળવા મળશે, એટલે કે અસ્થમેટિક કફ માટેની પણ ઇપિકાક સારી મેડિસિન છે. એની સાથે જો નાનું બાળક હશે, એને કફ થયો હશે, તો કફની સાથે એને શ્વાસ લેવામાં તકલીફ થશે અને એનો આખો જે એનો ફેસ છે એ એકદમ બ્લુ થઈ જશે. નેક્સ્ટ મેડિસિન છે સ્ટેનમ મેટાલિકમ. સ્ટેનમ મેટાલિકમમાં એવું છે કે દિવસના ટાઈમે ઉધરસ ચાલુ થશે અને મિડ નાઇટ સુધી રહેશે. કંઈ પણ બોલશે કે હસશે કે ખાશે પીશે તો એનો કફ વધી જશે. એની સાથે એવું સ્પેસિફિક છે કે જો પેશન્ટ જમણી બાજુ પડખું ફરીને સૂશે તો એનું કફિંગ વધી જશે અને કફ બહાર નીકળશે તો એનો સોલ્ટી જેવો ટેસ્ટ હશે અને એકદમ બેડ સ્મેલ આવતી હશે. થેન્ક યુ. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે કેસ ડિસ્કસ કરશું કફ કોરાઇઝાનો, કે જે હોમિયોપેથિક દવાથી ક્યોર થયેલો છે.